હેલો ફ્રેન્ડ્સ, હું છું કિરણ જેઠવા. કિરણ જેઠવાસ કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખા અને અડદની દાળના ટેસ્ટી ભજીયા. એના માટે એક બાઉલ લેશું, 1 વાટકી ચોખા એડ કરીશું, અડધી વાટકી અડદની દાળ એડ કરીશું, અડધો લીટર પાણી એડ કરીશું અને 3 કલાક માટે એને પલળવા દઈશું. પલળી જાય પછી મિક્સરમાં પીસી લેશું. પીસવા પછી 6 કલાક એમાં આથો આવે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. આથો આવ્યા પછી આપણું ખીરું આવું દેખાશે. હવે આપણા ખીરામાં 2 ટેબલસ્પૂન ઘઉંનો લોટ એડ કરીશું, 2 ટેબલસ્પૂન રવો એડ કરીશું, 3 ટેબલસ્પૂન દહીં એડ કરીશું, સ્વાદ અનુસાર નમક એડ કરીશું, 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, 1 ટીસ્પૂન હળદર એડ કરીશું, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન જીરું એડ કરીશું, 1 ટીસ્પૂન હિંગ એડ કરીશું, ચપટીક ખાવાનો સોડા એડ કરીશું, કોથમીર એડ કરીશું. હવે આપણે મિક્સ કરી લેશું. જ્યાં સુધી મસાલો મિક્સ ન થાય ત્યાં સુધી મિક્સ કરતા રહેશું. એક ટેબલસ્પૂન ખીરામાં ગરમ તેલ એડ કરીશું. આ સરખી રીતે મિક્સ કરી લઈશું. ચાલો હવે આપણે ભજીયા બનાવીએ. આપણે આને લાઇટ બ્રાઉન થવા દઈશું. આ ગરમા ગરમ ભજીયા વરસાદમાં ખાવાની ખૂબ જ મજા પડી જાય છે.